હેલો ફ્રેન્ડ્સ, વિડિયો શરૂ કરતા પહેલા અમારી ચેનલ એમટીચ એકાઉન્ટિંગ ને લાઈક અને સબસ્ક્રાઇબ જરૂર કરી દેશો જેથી નવો વિડિયો અપલોડ થાય તેનું નોટિફિકેશન તમારા મોબાઈલમાં મળે. હેલો ફ્રેન્ડ્સ, આજનો આપણો પોઈન્ટ છે એકાઉન્ટમાં ઓપનિંગ કઈ રીતે નાખવી. તો ફ્રેન્ડ્સ, એકાઉન્ટમાં ઓપનિંગ બે રીતે નખાય છે. એક માસ્ટરમાંથી નખાય છે. માસ્ટરમાં એકાઉન્ટમાં જઈને જે ઓપનિંગ નાખવાની હોય જેના એકાઉન્ટમાં તેનું એકાઉન્ટ આપણે સિલેક્ટ કરશું. તો સૌ પ્રથમ આપણે ઓપનિંગ નાખશું કમ્પ્યુટરની ઓપનિંગ નાખશું આપણે 25,000 ડેબિટ. અને બીજી રીત છે ફ્રેન્ડ્સ, રિપોર્ટમાં જઈ બેલેન્સ શીટમાં ટ્રાયલ બેલેન્સ અને ઓપનિંગ બેલેન્સ આપણે અહીંયાથી પણ ઓપનિંગ એક નાખી લેશું. દાખલા તરીકે લેન્ડ એટલે કે જમીન ડેબિટ. ત્યાર પછી કારની ઓપનિંગ નાખીશું. બાઇકની ઓપનિંગ નાખીશું. ફ્રેન્ડ્સ, ઓપનિંગ હંમેશા કાચા સરવૈયામાં હોય તે આવતા વર્ષે પાકા સરવૈયાની ઓપનિંગ બને. એટલે ઓપનિંગ હંમેશા મિલકતની, ચાલુ મિલકત, સ્થિર મિલકત અને મૂડી એની જ ઓપનિંગ હંમેશા હશે. હવે આપણે ઓપનિંગ નાખી એ અત્યારે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ નાખી એટલે કે ફિક્સ એસેટ્સ બાજુ આપણે ઓપનિંગ નાખી. હવે માલિક મૂડી લાવે ધંધામાં તો એની પણ આપણે ઓપનિંગ નાખવાની થાય. ફ્રેન્ડ્સ, આપણે માલિકની ઓપનિંગ નાખીશું એટલે કે ધંધાના ઓનરની ઓપનિંગ નાખીશું. તો સૌ પ્રથમ આપણે પહેલાં જોવાનું રહેશે કે ડેબિટ બાજુ ટોટલ કેટલો છે. અત્યારે 5,50,000 ટોટલ છે. તો આપણે ધંધાના માલિક કેટલા છે? જો એક માલિક હોય તો 5,50,000 આપણે એના એકના ખાતે નાખી દેશું. અથવા તો ધંધામાં બે માલિક હોય તો 5,50,000ના આપણે બે ભાગ કરી નાખશું. અત્યારે ધંધામાં બે માલિક છે, એક રામભાઈ ને એક શ્યામભાઈ. તો રામભાઈમાં આપણે સૌ પ્રથમ 5,50,000ના બે ભાગ કરી લેશું. 2,75,000. તો રામભાઈના ખાતામાં નાખીશું 2,75,000. ત્યાં ક્રેડિટ આવશે. ત્યાર પછી છે શ્યામભાઈ, તો એના ખાતામાં પણ 2,75,000 નાખીશું. આ બે અમાઉન્ટ વચ્ચે ડિફરન્સ ન આવવો પડે ફ્રેન્ડ્સ. ડેબિટ અને ક્રેડિટ બે બાજુ ટોટલ અમાઉન્ટ સરખી રહેવી પડે, નહીં તો બેલેન્સ શીટમાં ડિફરન્સ આવે. ને જો બેલેન્સ શીટમાં ડિફરન્સ આવે તો આપણે ઓપનિંગ નાખવામાં ક્યાંક ભૂલ કરેલી હોય. થેન્ક યુ ફ્રેન્ડ્સ, આજનો આપણો આ પોઈન્ટ પૂરો.